દેશમાં 3 દિવસના ઘટાડા બાદ આજે કોરોનાના કેસમાં લગભગ 45,000નો વધારો. ગત છેલ્લા 24 કલાકમાં નોંધાયા 2,82,970 નવા કેસ. 1,88,157 દર્દી સારવાર બાદ થયા સાજા. 441 દર્દીના થયા મૃત્યુ. દેશમાં અત્યાર સુધી 8,961 ઓમિક્રોનના કેસ નોંધાયા. કોરોના સામે રસીકરણમાં વધુ એક મોટી સફળતા. 15-18 વર્ષના 50% વધુ કિશોરોને વેક્સિનનો અપાયો પહેલો ડોઝ. દેશમાં અત્યાર સુધી 158,88,00,000થી વધુ રસીના ડોઝ આપવામાં આવ્યા. તો સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરાનગર હવેલી ખાતે 15-18 વર્ષના તમામ બાળકોને પ્રથમ ડોઝ અપાયો. રાજ્યમાં મંગળવારે નોંધાયા અત્યાર સુધીના ગુરુત્તમ 17,119 કેસ. 10 લોકોના થયા મૃત્યુ. અમદાવાદમાં સૌથી વધુ 6,078 કેસ, જ્યારે સુરતમાં 3,986 નવા કેસ સામે આવ્યા. આજે કેબિનેટની બેઠકમાં વધતા કોરોના સંક્રમણ મામલે કરાશે સમીક્ષા. યુપી અને ઉત્તરાખંડ વિધાનસભા ચૂંટણી માટે ભાજપ આજે જાહેર કરશે ઉમેદવારોના નામોની યાદી. તો ગોવામાં અમિત પાલેકર બન્યા આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી પદના ઉમેદવાર. તો આ તરફ યુપીમાં સમાજવાદી પાર્ટીને મોટો ઝટકો. મુલાયમસિંહ યાદવની પુત્રવધુ અપર્ણા યાદવ ભાજપમાં થયા સામેલ. બચાવ અને રાહત કામગીરીમાં હંમેશા મોખરે રહેનાર એનડીઆરએફ મનાવી રહ્યું છે પોતાની 17મી વર્ષગાંઠ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શુભેચ્છા આપતા કહ્યું, એનડીઆરએફના જવાનોનું સાહસ પ્રેરણાદાયી. પીએમએ આપદા પ્રબંધનને સરકારો અને નીતિ નિર્માતાઓ માટે ગણાવ્યું મહત્વપૂર્ણ વિષય. મહેસાણા જિલ્લાના વિસનગરમાં પતંગની દોરીથી પક્ષીઓને બચાવવા પક્ષી પ્રેમીઓની અનોખી પહેલ. સોપાન રેસીડેન્સીના યુવાનો 1 કિલો દોરી આપનારને આપી રહ્યા છે ચાંદીનો સિક્કો. જીવદયા પ્રેમી યુવાનો ચાઇનીઝ દોરી ન વાપરવા આપી રહ્યા છે સંદેશ. સતત બીજા દિવસે સેન્સેક્સમાં 400 પોઈન્ટ જેટલો કડાકો. નિફ્ટી પણ 10 પોઈન્ટ ઘટ્યો. પાવર આઈટી સેક્ટર્સના શેર્સમાં ભારે ધોવાણ થતા માર્કેટમાં ભારે વેચવાલીનો માહોલ. શેરધારકોમાં છવાયો નિરાશાનો માહોલ. અને દક્ષિણ આફ્રિકા સામે 3 મેચની વન ડે સિરીઝનો આજથી થશે પ્રારંભ. કેએલ રાહુલના નેતૃત્વમાં મેદાનમાં ઉતરશે ટીમ ઇન્ડિયા. આફ્રિકાની ધરતી પર અત્યાર સુધી માત્ર એક વખત વન ડે સિરીઝ જીતી શકી છે ભારતીય ટીમ.